नमस्कार, हूँ निखिल मिस्त्री। मारी यूट्यूब चैनल निखिल मिस्त्री साइंस लर्न विथ फनना ऑनलाइन वीडियो लेक्चर सीरीज नी अंदर आप सर्वे विद्यार्थी मित्रों खूबज हार्दिक स्वागत करूँ छू। आज आप अहीं चर्चा करशू धोरण 8 नी अंदर गुजराती मध्यम में विज्ञान अने टेक्नोलॉजी विषय नी अंदर प्रकरण नंबर 3 के जेनु नाम है संश्लेषित एटले के कृत्रिम रेसाओ अने प्लास्टिक के जेना भाग बे विषे आज आपणे चर्चा करवानी छे। वीडियो ने आगळ वधारवानी शुरुआत करूँ ए पहेला हूँ दरेक विद्यार्थी मित्र ने खाली एटलू कहीश के जो तमे आ यूट्यूब चैनल पर नवा छो तो प्लीज मारी यूट्यूब चैनल निखिल मिस्त्री साइंस लर्न विथ फन ने सब्सक्राइब करो अने साथे बाजू में आपेलू बेल आइकन पण प्रेस करी देजो के जेथी आवनारा दरेक वीडियोनी माहिती तमने नोटिफिकेशन द्वारा मळती रहे। तो विद्यार्थी मित्रों चलो आज आप शुरुआत करिए। अँ आज आप टॉपिक है ये पॉलिएस्टर अने एक्रेलिक। तो जुओ गई काले अपने वीडियो लेक्चर की अंदर संश्लेषित रेसा की व्याख्या भण्या हता कि भाई जे रेसा निर्माण मनुष्य द्वारा कृत्रिम रीते करवामां आवे छे अथवा तो जे रेसा उत्पादन कारखानानी अंदर करवामां आवे छे तेवा रेसा ने अपने शू कही छे तो भाई मानव निर्मित रेसा अथवा तो कृत्रिम रेसा अथवा संश्लेषित रेसा तरीके अपने ओळखीए छीए। अने साथे आपणे बीजी एक व्याख्या पण एवी भण्या हता कुदरती रेसा, तो जे रेसा आपणने वनस्पति अथवा तो प्राणीमांथी मळता होय तेने आपणे शुं कहीए छीए कुदरती रेसा। तो अहींया मानव निर्मितनो बीजो एक प्रकार पॉलिएस्टर अने एक्रेलिकनी चर्चा करिए। तो पॉलिएस्टर ए अन्य संश्लेषित रेसा छे, संश्लेषित एटले के मानव निर्मित, अने आ रेसाओथी बनतुं कापड़ जल्दीथी चोड़ाई जतुं नथी एटले के क्यारे पण एमां जल्दीथी करचली पड़ती नहीं बराबर, तेमां ते क्यारे पण शुं थाय छे तो भाई एमां तमने करचलीओ देखाती नहीं, ते हमेशा कड़क रहे छे तथा तेने धोवो खूब ज सरळ छे के जेथी ते पहेरवाना कापड़ तरीके पण खूब ज अनुकूळ छे अने तेने वापरवामां आवे छे। आपणे जे कपड़ा पहेरीए छे मोटा भागे बे प्रकारना होय छे, बे प्रकारना कापड़मांथी बने छे, एक तो पॉलिएस्टर छे अने बीजुं छे कॉटन। अहींया पॉलिएस्टरना शर्ट तथा अन्य वस्त्रों पहरेला लोको तमे जोया हशे। एना पछी छे टेरिलिन, तो टेरिलिन पण एक खूब जाणीतुं पॉलिएस्टर छे अने तेना खूब ज पातळा रेसा बनावी शकाय छे। गया लेक्चरमां आपणे एक वात चर्चा करी हती एवी हती कि भाई जे पण आ बधा नाइलॉन रेसा छे जे मानव निर्मित रेसा छे ए तांबा करता पण वधारे मजबूत छे, धातुना तार करता पण वधारे मजबूताई धरावे छे जेथी तेने अन्य કોઈપણ તાંતણાની માફક વણી શકાય છે, ભેગા કરી શકાય છે। હવે અહીં એક મસ્ત માહિતી આપી છે, મારી મમ્મી હંમેશા ખાંડ તથા ચોખાને ભરવા માટે પીઈટીની બાટલીઓ તથા પીઈટીની બરણી વાપરે છે। શેની બરણી વાપરે છે? પીઈટીની બાટલી તથા પીઈટીની બરણી। તો આ પીઈટીનો મતલબ શું થાય? એક માર્કના પ્રશ્નની અંદર પીઈટીનું આખું નામ પૂછાય છે। તો વિદ્યાર્થી મિત્રો પીઈટીનો મતલબ થાય છે પોલી ઇથિલિન ટેરેપ્થિલેટ તરીકે ઓળખવામાં આવે છે, અને આ પોલિથીન ટેરેપ્થિલેટ એટલે કે પીઈટી એ પોલિએસ્ટરનું ખૂબ જ જાણીતું સ્વરૂપ છે કે જેનો ઉપયોગ બાટલીઓ, વાસણો, પાતળી ફિલ્મો, વાયરો તથા બીજી વસ્તુઓ બનાવવા માટે પણ વપરાય છે। અને આજુબાજુ જોઈને પોલિએસ્ટરથી બનેલી વસ્તુઓની યાદી તમારે તૈયાર કરવાની છે કે તમારી આજુબાજુ એવી કઈ વસ્તુ છે કે જે પોલિએસ્ટરમાંથી બનેલી છે। તો અહીંયા જુઓ તમને પોલિએસ્ટર માટે શું કીધું છે? તો ભાઈ પોલિએસ્ટર એટલે કે પોલી વત્તા એસ્ટર, તો હકીકતમાં એસ્ટર નામના રસાયણના પુનરાવર્તનથી પોલિએસ્ટર બને છે। અને આપણે ગઈકાલે પોલિમરની વ્યાખ્યા ભણ્યા હતા તો એમાં એવું હતું એક જ પ્રકારના અસંખ્ય એકમો જો વારે ઘડીએ રિપીટ થતા હોય અથવા તો એક કરતા એક જ પ્રકારના ઘણા બધા અસંખ્ય અણુઓ એકબીજા સાથે જોડાઈને શું કરે છે? પોલિમર બનાવે છે। તો એ રીતે પોલિએસ્ટર શું છે? તો ભાઈ પોલિએસ્ટર એ હકીકતમાં શું છે? પોલી વત્તા એસ્ટર એટલે કે એસ્ટર નામના રસાયણના પુનરાવર્તનથી બને છે। અને આ એસ્ટરનો એક મહત્વનો ગુણધર્મ છે કે જે ફળોને તેની સુગંધ આપે છે। અહીંયા પોલીકોટ, પોલીવુલ તથા ટેરીકોટ જેવા નામથી તે કાપડ વેચાય છે। પોલીકોટનો મતલબ શું થાય? પોલી વત્તા કોટન। પોલીવુલનો મતલબ શું થાય? પોલી વત્તા વુલ, વુલને આપણે ઊન તરીકે ઓળખીએ છીએ। અને ત્રીજું છે ટેરીકોટ, તો એને આપણે શું કહીએ છીએ? ટેરી વત્તા કોટન, અને તેમના નામ મુજબ જ
બે પ્રકારના રેસાઓ મિશ્ર કરીને બનાવાય છે. અહીંયા તમને મસ્ત વાક્ય આપ્યું છે, જે પણ તમારું પોલીકોટ છે. તો પોલીકોટ એ કોનું મિશ્રણ છે? વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, પોલીકોટ એ પોલિએસ્ટર અને કોટન એટલે કે કપાસના રેસાનું મિશ્રણ છે. પરીક્ષામાં પૂછાય છે પોલીકોટ એ કોનું મિશ્રણ છે, તો પોલીકોટ એ પોલિએસ્ટર અને કોટન એટલે કે કપાસના રેસાનું મિશ્રણ. જ્યારે પોલીવૂલ એ કોનું મિશ્રણ છે, તો પોલીવૂલ એ પોલિએસ્ટર વત્તા વૂલ એટલે કે ઊનનું મિશ્રણ છે. અને ઉપર એક વસ્તુ આપી છે ટેરીકોટ, તો એ કોનું મિશ્રણ થાય? તો ટેરીલિન વત્તા કોટન એટલે કે કપાસનું મિશ્રણ આપણે અહીંયા કહી શકીએ છીએ. તો એના પછી વિદ્યાર્થી મિત્રો આગળ આપણે માહિતી મેળવીએ, તો અહીંયા તમે જોઈ શકો છો એક મસ્ત બોક્સ આપ્યું છે. જુઓ, આપણે શિયાળામાં સ્વેટર તથા શાલ કે ધાબળાનો ઉપયોગ કરીએ છીએ. આમાંના ઘણા બધા જોકે કુદરતી રેસા જેવા જ દેખાતા હોવા છતાં હકીકતમાં તો કુદરતી રેસામાંથી બનેલા હોતા નથી. કેમ? કારણ કે કુદરતી રેસા કેવા છે? તો ભાઈ, માનવ નિર્મિત રેસાની સાપેક્ષમાં તેનો ભાવ ઘણો જ વધારે છે. દેખાવમાં બધા રેસા કુદરતી જેવા જ લાગતા હોય છે, છતાં પણ કુદરતી રેસામાંથી બનેલા હોતા નથી. તે બીજા એક પ્રકારના સંશ્લેષિત રેસામાંથી બનેલા હોય છે, માનવ નિર્મિત રેસામાંથી બનેલા હોય છે, જેને એક્રેલિક કહે છે. અને કુદરતી રેસામાંથી મેળવાયેલું ઊન ખૂબ જ મોંઘું હોય છે, જ્યારે એક્રેલિકના રેસામાંથી બનાવેલા રંગીન કપડાં પ્રમાણમાં સસ્તા હોય છે અને વિવિધ રંગોમાં તમને ઉપલબ્ધ હોય છે, વિવિધ રંગોમાં વસ્તુઓ તમને મળે છે. સંશ્લેષિત રેસાઓ પ્રમાણમાં વધુ ટકાઉ એટલે કે મજબૂત હોય છે તથા પરવડે એટલે કે આપણા બજેટમાં હોય તેવી સસ્તી કિંમતો ધરાવતા હોય છે, અને જેને લીધે તે કુદરતી રેસા કરતાં પણ વધારે પ્રખ્યાત છે, કુદરતી રેસા કરતાં પણ વધારે ડિમાન્ડ તે ધરાવે છે. કુદરતી રેસા અને સંશ્લેષિત રેસાના દહનની આપણે અહીંયા ચર્ચા કરીએ. દહન એટલે કે કુદરતી રેસાને સંશ્લેષિત રેસાને સળગાવવામાં આવે તેની પ્રવૃત્તિ આપણે આગળ ધોરણ 7ની અંદર કરી ચૂક્યા છીએ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો તમારું અવલોકન શું હતું? તો સંશ્લેષિત રેસાઓનું જ્યારે તમે દહન કરો છો, બરાબર, ત્યારે તેની વર્તણૂક કુદરતી રેસાઓ કરતાં જુદી હોય છે. કેમ? કારણ કે આપણને ખબર જ છે વર્તણૂક એટલે શું થાય, તો એ કેવા પ્રકારની અસર તમને આપે છે. તો જુઓ, ગરમ કરવાથી સંશ્લેષિત રેસાઓ પીગળી જાય છે. પીગળી જાય છે એટલે કે પ્રવાહી સ્વરૂપે, ટપકા સ્વરૂપે તમને મળે છે, બરાબર? આપણને ખબર છે કે ઘણી વખત આપણે પ્લાસ્ટિકને સળગાવીએ છીએ ને, તો ટપકા સ્વરૂપે પ્રવાહી નીચે પડે છે અને ભૂલે ચૂકે જો પ્રવાહી આપણી ચામડી ઉપર પડે તો આપણી ચામડી પર બળી જાય છે. તો આ જુઓ, સંશ્લેષિત રેસાઓ છે એનો સૌથી મોટામાં મોટો ગેરફાયદો એટલે કે આપણને કઈ રીતે નુકસાન કરતા છે. તો જો આવા સંશ્લેષિત રેસા એટલે કે જો આવું કાપડમાં આગ લાગે તો ખૂબ જ નુકસાનકારક છે. આવું જે કાપડ છે, સંશ્લેષિત રેસામાંથી બનેલું કાપડ એટલે કે જે એક્રેલિક છે, એ એક્રેલિક જ્યારે સળગે છે ત્યારે પીગળીને પહેરનારના શરીર સાથે ચોંટી જાય છે. અને એટલા માટે જ જ્યારે આપણે રસોડામાં કે પ્રયોગશાળામાં કામ કરીએ છીએ ત્યારે એક્રેલિકમાંથી બનેલા, એક્રેલિક રેસામાંથી બનેલા સિન્થેટિક કપડાં ન પહેરવા જોઈએ, કે જે આપણા શરીર માટે કેવા છે, નુકસાનકારક છે. જે શું છે? તો ભાઈ, માનવ નિર્મિત રેસાનો અથવા સંશ્લેષિત રેસાનો એક મોટામાં મોટો ગેરફાયદો છે. એના પછી વિદ્યાર્થી મિત્રો જુઓ, તો અહીંયા તમને હવે પછીનો ટોપિક કહે છે કે ભાઈ હા, હવે મને સમજાયું કે શા માટે મારી મમ્મી રસોડામાં કામ કરતી હોય છે ત્યારે ક્યારેય પોલિએસ્ટરના કપડાં પહેરતી નથી. કેમ? કારણ કે જો ભૂલે ચૂકે કદાચ આગ લાગે અને એ આગ જો કપડામાં લાગી જાય તો એ કપડાં શું થાય છે? તો ભાઈ, માનવ નિર્મિત રેસા પોલિએસ્ટરમાંથી બનેલા હોવાથી પીગળીને શરીર સાથે ચોંટી જાય છે અને શરીરને દજાડે છે. તો અહીંયા દરેક સંશ્લેષિત રેસાઓ એ પેટ્રોલિયમ પેદાશો કે જેને પેટ્રોકેમિકલ્સ કહેવાય છે તેના કાચા માલ ઉપર ઘણી બધી પ્રક્રિયાઓ કરીને બનાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, પીળું બોક્સ ખાસ યાદ રાખજો. તમને એવું પૂછવામાં આવે કે સંશ્લેષિત રેસાઓ કેવી રીતે બનાવવામાં આવે છે, તો જેટલા પણ સંશ્લેષિત રેસાઓ આપણે ભણ્યા, કયા કયા, નાયલોન, રેયોન, પોલિએસ્ટર, બરાબર, એક્રેલિક, ટેરીલિન, જેની પણ પોલીવૂલ જેની પણ આપણે ચર્ચા કરી, આ બધા રેસાઓ પેટ્રોલિયમ પેદાશો કે જેને પેટ્રોકેમિકલ્સ કહેવાય છે તેના કાચા માલ ઉપર ઘણી બધી પ્રક્રિયાઓ કરીને બનાવવામાં આવે છે, રાસાયણિક રીતે બનાવવામાં આવે છે. તો હવે આ જે માનવ નિર્મિત રેસા છે તેના ગુણધર્મો પણ કઈ હશે? તો જુઓ, સંશ્લેષિત રેસાના ગુણધર્મો આપેલા છે,
તો એક સિમ્પલ ઉદાહરણ સાથે અહીંયા સમજાવવાનો તમને પ્રયત્ન કર્યો છે. માની લો કે વરસાદ આવી રહ્યો છે, અત્યારે એમ પણ વરસાદની સિઝન ચાલે જ છે, બરાબર. આ તો કોરોના છે એટલે અત્યારે હાલ આપણે ઘરની બહાર ક્યાંય જવાનું થતું નથી, સ્કૂલ કોલેજો ક્લાસીસ બંધ છે. તો જુઓ, અહીંયા વરસાદ આવી રહ્યો છે, તમે કેવા પ્રકારની છત્રી વાપરશો, શા માટે? તો સીધી વસ્તુ છે કે તમે એવી છત્રી વાપરશો કે જે તમને વરસાદથી બચાવી શકે, વરસાદનું પાણી તમારા ઉપર ન આવવા દે. આમાંથી કોઈ એવો વિદ્યાર્થી ખરો કે જે એમ કે સાહેબ મારે તો એવી છત્રી વાપરવી છે કે જેમાં છત્રીમાંથી પાણી અંદર આવે? તો પહેલાં છત્રીનો કોઈ મતલબ જ નથી, એમને એમ જાઓ મજા કરો યાર. તો જુઓ, અહીંયા સંશ્લેષિત રેસાઓની અનન્ય ખાસિયતોને કારણે તેને પહેરવાના કપડાં તરીકે આપણે ખૂબ જ લોકપ્રિય બનાવેલ છે. તેઓ ઝડપથી સુકાઈ જાય છે. આપણને ખબર જ છે કે આપણે બહાર જઈને આવીએ તો આપણે શું કરીએ છીએ, તો સૌથી પહેલાં છત્રી ખોલીને સૂકવવા મૂકી દઈએ છીએ. તે ટકાઉ છે એટલે કે લાંબા સમય સુધી સારું રહે છે, ઓછું ખર્ચાળ છે મતલબ કે ઓછા ભાવમાં આપણને મળે છે, સરળતાથી ઉપલબ્ધ છે, દરેક જગ્યાએ મળી રહે છે, અને આવી જે વસ્તુઓ છે, આવી વસ્તુમાંથી જે બનાવવામાં આવે છે તેને સાચવવા સહેલા છે, તેની જાળવણી સરળતાથી કરી શકાય છે. તો નીચેની પ્રવૃત્તિ કરીને આપણે જાતે જ આ વસ્તુની પ્રોપર અને ચોખ્ખી માહિતી આપણે અહીંયા મેળવવાની છે. તો જુઓ, અંદાજે 1.5 ચોરસ સેન્ટીમીટર કદના એક સરખા કાપડના બે ટુકડા લો, જેમાંથી એક કુદરતી રેસામાંથી બનાવો એટલે કે કોટન, ઊન કાં તો રેશમમાંથી બનાવો, અને બીજો ટુકડો સંશ્લેષિત રેસામાંથી એટલે કે માનવ નિર્મિત રેસામાંથી અથવા તો કૃત્રિમ રેસા જેવા કે રેયોન, નાયલોન, એક્રેલિક, બરાબર, એ બધામાંથી બનાવો. હવે કાપડના ટુકડા પસંદ કરવા માટે તમે તમારા વાલીની એટલે કે માતા પિતાની મદદ લઈ શકો છો. બંને કપડાને સમાન પ્રમાણમાં પાણી ભરેલા એક એક પાત્રમાં ભીંજવી દો, ડૂબાડી દો, અને 5 મિનિટ બાદ ટુકડાને પાત્રમાંથી કાઢીને સૂર્યપ્રકાશમાં સૂકવી દો. બંને જે કપડાં છે, બરાબર, તો એ કપડામાં તમે ચેક કરો તો ભાઈ કયું કપડું જલ્દી સુકાશે એ વસ્તુ પણ ચેક કરવાની છે, અને સાથે સાથે પાત્રમાં બચેલા પાણીના પ્રમાણની સરખામણી કરો એટલે કે કયા પ્રકારના કપડાએ કેટલું પાણી લીધું. તો વિદ્યાર્થી મિત્રો, જે કુદરતી રેસા છે ને, કોટન છે, કોટન છે, ઊન છે, કાં તો રેશમમાંથી જે કાપડ બન્યું હતું એણે પાણીનું શોષણ કેવું કર્યું, વધારે, તો એની અંદર તમને પાણીનું ઓછું પ્રમાણ જોવા મળશે. જ્યારે જે રેયોન, નાયલોન કે એક્રેલિકમાંથી બનેલા રેસાનું જે કાપડ હતું એણે પાણીનું શોષણ કેવું કર્યું, ઓછું કર્યું, તો એ ટબમાં, એ બીકરમાં તમને વધારે પાણી જોવા મળે છે. તો જુઓ, આપણને બી ખબર છે, એક સર્વસામાન્ય ઉદાહરણ આપી દઉં. તમારા ઘરમાં જે દોરી તમે વાપરો છો કપડાં સૂકવવા માટે, તો એ નાયલોનની બનેલી હોય છે. તમે એના ઉપર ભીના કપડાં સૂકવો છો તો શું તમારી દોરી ભીની થઈ જાય છે? ના, દોરી ભીની થતી નથી, બરાબર. તો અહીંયા સંશ્લેષિત રેસામાંથી બનેલા કાપડના ટુકડાએ કુદરતી રેસામાંથી બનેલા કાપડના ટુકડા કરતાં કેવું, તો ભાઈ ઓછું પાણી વાપર્યું. શું તેને કોરા થવામાં, તો જે સંશ્લેષિત રેસામાંથી બનેલો કાપડનો ટુકડો છે એને કોરા થવામાં સમય કેવો લાગશે, ઓછો લાગશે. તો આ પ્રવૃત્તિ માત્ર એટલું જ સાબિત કરે છે કે ભાઈ જો કુદરતી રેસાઓની સરખામણીએ કૃત્રિમ રેસા અથવા તો માનવ નિર્મિત રેસા અથવા તો સંશ્લેષિત રેસાનું ટકાઉપણું, તેની કિંમત અને જાળવણી વિશે આપણે માહિતી મેળવવાની છે, એ કયા પ્રકારના ગુણધર્મો ધરાવે છે એના વિશે આપણે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરવાની છે. પણ એ ચર્ચા હવે કરશું આપણે આવતા લેક્ચરની અંદર. તો જો વિદ્યાર્થી મિત્રો, મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો પર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ અચૂક કરજો. તમારો કંઈ અભિપ્રાય હોય, કંઈ સજેશન્સ હોય, બરાબર, કોઈ માહિતી તમને જોઈએ તો તમે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. સાથે સાથે વિડીયોને તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી પણ શેર કરજો. જો વિદ્યાર્થી મિત્રો તમે હજી સુધી મારી યુટ્યુબ ચેનલ નિખિલ મિસ્ત્રી સાયન્સ લર્ન વિથ ફનને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે જે લાલ બટન છે દબાઈને સબસ્ક્રાઇબ કરી દેજો, અને સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો કે જેથી આવનારા દરેક વિડીયોની માહિતી તમને નોટિફિકેશન્સ દ્વારા મળતી રહે. અને જો તમને કોઈ ડાઉટ કે ક્વેરી હોય તો ડિસ્પ્લે ઉપર તમને મારો વોટ્સએપ નંબર દેખાય જ છે, એ વોટ્સએપ નંબર ઉપર તમે મને કોલ કે મેસેજ કરીને પૂછી શકો છો. થેન્ક્સ ફોર વોચિંગ, થેન્ક્સ ફોર સપોર્ટિંગ, સ્ટે હોમ, સેફ હોમ, ગુડ બાય.